હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. ફ્રેન્ડ્સ, સીવણ ક્લાસનો આ 9મો ભાગ છે. 9મા ભાગમાં આપણે એપ્રોન કટિંગ કરતાં પ્લસ તેની સિલાઈ કરતાં શીખવાના છે. તો એપ્રોન કઈ રીતે કટિંગ કરવું જોઈએ તે હવે જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ જે હું એપ્રોન છે તે મારા પાર્લર માટે હું બનાવી રહી છું અને સાઇઝ પણ બતાવી દઉં. તો આ મારી માટે છે તો સાઇઝ મારી પ્રમાણે જ હશે. તો ફ્રેન્ડ્સ, આની જે મેં ગળાની લંબાઈ રાખી છે 4.5ની રાખી છે. તમારે સહેજ વધારી હોય તો વધારી શકો છો, 5ની પણ કરી શકો છો, પણ મેં આટલું 4.5નું કમ્પ્લીટ રાખ્યું છે. તો એનો જે આપણે આર્મહોલ છે તે મેં 8 રાખ્યા છે. અને પછી આપણે જે છાતીની લંબાઈ છે એ 40ની રાખી છે. 40ની છે તો આપણે 10.5ની કરશું, એટલે થોડુંક આપણે અડધો ઇંચ સિલાઈની અંદર જશે. એટલે આપણે મેં 10.5ની રાખી છે, ડબલ ફોલ્ડ સિલાઈ કરેલી છે. અને અહીંયા છે ને ફ્રેન્ડ્સ, આપણે તળનો ગાળો રાખ્યો છે, જો આ રીતે. હવે આને આપણે આ રીતે શેપ આપી દઈશું. પછી ફ્રેન્ડ્સ, હવે આપણે લંબાઈ કેટલી રાખવાની છે? તો લંબાઈ ફ્રેન્ડ્સ મેં આની છે ને 32 રાખી છે. તો તમારે કેટલું લાંબુ જોઈએ એ તમારી પર આધાર છે. અને 32 છે તો આપણે મેં એમાં 34 2 ઇંચ ઉમેર્યા છે. તો અડધું વાળવામાં વયું જશે. અને સહેજ લંબાઈ એટલા માટે રાખી છે કે કપડાં બગડે નહીં એટલા માટે. અને આ રીતની લંબાઈ મેં 14ની રાખી છે. અહીંયા નીચેની લંબાઈ અને ઉપરની લંબાઈમાં ઘણો ફેર હોય છે. તો નીચે સહેજ મેં પગતું રાખ્યું છે. તો સાડી બિલકુલ બગડવી ન જોઈએ. આપણે જે પણ કપડાં પહેર્યા હોય છે તે બગડવા ન જોઈએ. હવે અહીંથી હું થોડોક શેપ આપણે આપી દઈશું. આ રીતનો શેપ આપવાનો છે. અહીંથી આપણે થોડોક સીધો શેપ રાખશું અને પછી અહીંથી સહેજ ત્રાસો શેપ દેતા જઈશું, કારણ કે નીચેની લંબાઈ આપણે 14ની રાખી છે એટલા માટે. હવે આપણે ફ્રેન્ડ્સ એનું કટિંગ કરી નાખશું. તો તમે જોયું આ રીતે મેં કટિંગ કરી નાખ્યું છે. હવે ફ્રેન્ડ્સ શું કરવાનું છે કે હવે ફરતી આપણે એની સિલાઈ મારવાની છે. જો આ રીતની. અને બીજું કે આપણે એને માટે જે આપણે પટ્ટીઓ જોઈશે, તો પટ્ટીઓની લંબાઈ કેટલી રાખવાની કે પહોળાઈ કેટલી રાખવાની? તો લંબાઈ તો અકોર્ડિંગ તમારી પર આધાર છે કેટલી રાખવી. તો મેં પહોળાઈ છે ને એ 2 ઇંચની રાખી છે. આ રીતની બંને પટ્ટીઓની જે પહોળાઈ છે એ 2 ઇંચની રાખી છે. તમે 1.5ની રાખવા માંગતો હો તો 1.5ની પણ રાખી શકો છો. પટ્ટી સહેજ પતલી થાય છે. મેં સહેજ મોટી કરી છે પટ્ટી, કારણ કે ને ફટાફટ જ્યારે ઉતાવળ હોય તો ગાંઠ મારી શકાય. હવે આ રીતની 2 પટ્ટીઓ લાંબી કરી છે. હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ કે આપણે બધી બાજુથી આ રીતે સિલાઈ મારી દેવાની છે. તો મેં અહીંયા આપણે જે આર્મહોલ છે ત્યાંથી મેં આ રીતે સિલાઈ મારી દઉં છું. આ રીતની તમારે ધારી સિલાઈ મારતું જવાનું છે. પતલી સિલાઈ મારવાનું છે અમુક જગ્યાએ, કારણ કે આ આપણે આકાર દેતા જ આવી છે, યાની કે ગોળાઈ છે તો અહીંયા સહેજ મોટી સિલાઈ આવશે. બાકી બધી જગ્યાએ રહે ને પતલી સિલાઈ આ રીતે વાળી દેવાની અને સિલાઈ મારી દેવાની છે. ફ્રેન્ડ્સ, આ જે હું તમને સિલાઈ બતાવું છું એ સિલાઈ છે ને એ તમારે ચારે બાજુ સિલાઈ મારવાની છે. ફક્ત આપણે જે ગળાનો ભાગ છે ત્યાં નથી મારવાનું, ત્યાં બીજી રીતે સિલાઈ મારવાની છે. બાકી બધી જગ્યાએ આ રીતે સિલાઈ મારવાની છે. ફ્રેન્ડ્સ, હજી પણ મારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું તો તમારે ભૂલવાનું જ નથી ફ્રેન્ડ્સ. કારણ કે તમારી માટે જો હું આટલી મહેનત કરતી હોય, ફ્રીમાં તમને જો હું જ્ઞાન દેતી હોય, તો મને પણ થોડીક આશા હોય ને કે તમે પણ મને સપોર્ટ કરો. તો મને સપોર્ટમાં તમારે કંઈ નથી કરવાનું, મને પૈસા પણ નથી દેવાના ફ્રેન્ડ્સ. તમારે ફક્ત ને ફક્ત ફ્રેન્ડ્સ મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને તમારા જે પણ ફ્રેન્ડ્સ હોય એને શેર કરવાની છે. કમેન્ટ કરવાનું તો તમારે ભૂલવાનું જ નથી. જેટલા પણ મારા ફોલોવર્સ હોય છે કે પછી જેટલા જ મારા વ્યૂઅર્સ હોય છે, જે પણ આ લોકો આ વિડીયો જુએ છે, પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કમેન્ટ કરજો. અને ફ્રેન્ડ્સ, હજી પણ તમને જો કંઈ પણ ફરિયાદ હોય, યાની કે તમને કંઈ બીજી પ્રશ્ન હોય તો પણ મને કમેન્ટ કરીને કરી શકો છો. અને તમારે બીજું કંઈ પણ શીખવું હોય એ પણ મને કહી શકો છો. પરંતુ અત્યારે મેં સીવણ ક્લાસની સિઝન ચાલુ કરી છે. તો એમાંથી જે લોકોને પહેલેથી જ સીવણ ક્લાસ શીખવા માંગતા હોય છે તો એ લોકો માટેનો આ ક્લાસ શરૂ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, એમાં પણ આપણે પહેલેથી જ શરૂ કરવાનું હોય છે કે પહેલેથી જ એ લોકોને હળવાથી ભારેમાં લઈ જવાનું છે. યાની કે પહેલાં ને હળવું શીખવાડવાનું હોય છે અને પછી એમાંથી ધીમે કરી અને અઘરું આપણે શીખવાનું હોય છે. તો એટલે હું એ લોકો માટે મેં આખી આ સિરીઝ શરૂ કરી છે. બાકી તમારે બીજું કંઈ શીખવું હોય તો પણ તમે મને કમેન્ટ કરી અને કહી શકો છો. આપણે સ્ટેપ બાય સ્ટેપ એ પણ આપણે હારોહાર લેતા રહીશું. તો અત્યારે આપણે આ જે પાર્લર માટેનો એપ્રોન છે એ હું બનાવું છું. તો પાર્લરનો એપ્રોન તો આપણે જે રીતે કુકિંગનો એપ્રોન બનાવીએ છીએ એ રીતે જ બનાવવાનો હોય છે. પરંતુ ફ્રેન્ડ્સ, આપણે જે પીછીઓની બધી મૂકવતા હોય છે તો એ કઈ રીતે આપણે કરવું જોઈએ તે જોવાનું છે. હવે આપણે આ ગળાનું કરવાનું છે. તો ગળાનું શું કરવાનું છે? વચ્ચે આ રીતે કટિંગ કરી નાખવાનું જોઈએ. અને પછી જે પટ્ટીની વચ્ચે હોય છે ત્યાં પણ તમારે ફ્રેન્ડ્સ કટિંગ કરી નાખવાનું હોય છે. આ રીતે તમારે કટિંગ કરી નાખવાનું અને પછી કાપડને આ રીતે ઊંધું કે ચીતું કરી નાખવાનું અને સિલાઈ તમારે મારી દેવાની છે. જો
આ રીતની સિલાઈ તમારે મારવાની છે, એટલે કે આ બંનેનો પહેલાં ભાગ સરખો રાખવાનો છે, તો તમને ખબર હોવી જોઈએ. આ રીતની કરી અને પછી આપણે એને સિલાઈ મારી દઈશું. સિલાઈ પણ આપણે એક જ મારવાની છે, પછી આપણે એની ઉપર ધારી સિલાઈ મારશું. તો આ રીતે તમારે અડધો ઇંચનો ગાળો રાખી અને સિલાઈ તમારે મારી દેવાની છે. જો આ રીતે જ તમારે ફ્રેન્ડ શરૂઆત કરવાની છે. પહેલેથી જ તે પટ્ટી વાળેલી હશે તો પણ ચાલશે, પરંતુ આ રીતે તમે કરો તો તમને સરળતા પડે. જો આ રીતે હવે શું કરશું, આ રીતે આપણે પટ્ટી વાળી દઈશું અને સરસ રીતે આપણે ગળાપટ્ટી રેડી થઈ ગઈ છે. જો આ રીતે પટ્ટી વાળી દેવાની છે, એટલે કે ઉપર છે ને એકદમ ફિનિશિંગવાળું કામ થાય. હવે આપણે શું કરવું કે જે આપણે એક્સ્ટ્રા કાપડ વધ્યું છે એને આ રીતે વાળી દેવાની છે, એટલે કે આપણે જે ગળામાં પછી પટ્ટીની ગાંઠ મારીએ છીએ અહીંયા એનું આ કાપડ છે. અને ફ્રેન્ડ્સ મેં થોડુંક કાપડ વધારે લીધું છે, કારણ કે મારે ખૂબ જ ઉતાવળ હોય છે, તો સેજ મોટી પટ્ટી હોય તો સરળતાથી પટ્ટી મરાઈ જાય છે. અને બીજું એ છે કે સેજ ઢીલું રાખવું હોય તો પણ ઢીલું રાખી શકીએ છીએ. આપણે કમ્પ્લીટ પટ્ટી રાખી હોય, યાની કે આ પટ્ટી છે એ ટૂંકી રાખી હોય તો એમાં શું થાય છે કે ઘણીવાર ઉતાવળમાં પટ્ટી છે ને ખુલી પણ જાય છે અને બીજું વળાતી પણ નથી, વાર લાગે છે એટલા માટે. તો આ રીતે ફ્રેન્ડ્સ મેં પટ્ટી વાળી નાખી છે અને બીજી જે પટ્ટી છે એને પણ હું આ રીતે પટ્ટી મારી દઉં છું. જો બીજી આ પટ્ટી છે જે આપણે આર્મહોલના ખૂણોનો ભાગ છે ત્યાં આપણે મારવાની છે, તો એને મેં આ રીતે પટ્ટી કરી નાખી છે. જો આ રીતે તમે પટ્ટી કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ શું કરવાનું કે જે આપણે આ ભાગ છે અહીંયા આપણે તમારે આ રીતની સિલાઈ રાખવાની છે, એટલે કે જે પટ્ટી છે તેને આ રીતે રાખવાનું છે અને આગે પાછી સિલાઈ કરવાની છે. જો આ રીતે આગે પાછી સિલાઈ કરવાની છે એટલે અહીંયા કમ્પ્લીટ તમારું જે સિલાઈ છે એ આવી જાય પટ્ટી. હવે શું કરવાનું છે કે મેં એક્સ્ટ્રા કપડું લઈ લીધું છે અને એને આ રીતે સિલાઈ મારી દેવાની છે. જો હવે ફ્રેન્ડ્સ મારે તમને એ દેખાડવાનું ભૂલાઈ ગયું કે જેટલું કાપડ હોય એનું તમારે આ રીતે ચોરસ ખાનું કરી નાખવાનું, યાની કે તમારે અહીંયા નિશાન કરી નાખવાનું, એટલે તમને યાદ રહે કે જે સિલાઈ છે અહીંયા જ આવે, બીજે સિલાઈ જાય નહીં. એટલે મેં એ તમને મારે ગમે એમ કે વિડીયો બંધ થઈ ગયો હોય કે શું ખબર, કંઈ ખબર રહી નથી, પણ હું તમને અત્યારે કહી દઉં છું કે આ રીતે સિલાઈ તમારે મારી દેવાની. સિલાઈ મીન્સ કે તમારે આ રીતે ચોકથી નિશાન કરી નાખવાનું, જેનાથી તમે જે કાપડ ઉપર વાળો છો, આપણે જે પીછું મૂકવાની છે એનું કાપડ તમે વાળો છો તેનું કરી શકો. પછી હું શું કરીશ કે આપણે પીછું તો કેટલી બધી હોય, હવે એક સાથે આપણે પીછું અંદર મૂકશું તો મોટું જબરું ખાનું થઈ જશે. તો મેં શું કરી નાખ્યું, આ રીતે વચ્ચે રહીને સિલાઈ મારી દીધી છે. જો આ રીતે તમારે સિલાઈ મારી દેવાની છે. એનાથી શું થાય ફ્રેન્ડ્સ કે જે એક અલગ અલગ પીછું હોય ને એ અલગ અલગ ખાનામાં આપણે મૂકી શકીએ છીએ. જાણે કે દાંતીઓ છે, પછી મોટી પીછી છે, ફાઉન્ડેશન પીછી છે, પછી આઈબ્રોઝ પીછી છે, બધી અલગ અલગ પીછીઓ આપણે મૂકી શકીએ છીએ જ્યારે આપણે ઉતાવળ હોય ત્યારે. તો આ રીતે રહીને મેં વચ્ચે રહીને નાના નાના ખાના કરી નાખ્યા છે. જો આ રીતે તમારે ખાના કરી નાખવાના. અને ફ્રેન્ડ્સ તમે ફક્ત ને ફક્ત એક નાનું ખાનું કરવા માંગતો તો નાનું ખાનું પણ કરી શકો છો. તો તમે જોશો સરસ રીતે મારું એપ્રોન થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ અત્યાર સુધી મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમને વિડીયો ગમ્યો હોય તો હજી એકવાર કહું છું, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ માય ચેનલ. અત્યારની માટે બાય.